મર દુખિયાના એ વિઘામાં મર દુખિયાના એ વિઘામાં મરા દાદા જાયા પોતી મરી માં પોતળી ના બસકાની મરા બાપ જો દડા ના પૈડા પાણી દીવી એ નબળું પાણી છે મળે ગરીબ વસ્તી છે ઓ મારી ગુગલિયાની મારા બાપ જાય પોતી દીવી મારા બાપ કૃષ્ણિયાની થોડી બુડી થોડી બુડી વિનાના પહોળા છે ઓ અનાજા જગ્યા માથે ગરીબનો મુઠ્ઠી કણુકો ખાવા આવીશો મારા ગોરધનિયા મારા સતીજીયા હા મળે મારા બાપ ગાંડુ નો હવે મારા સતીજીના હાથની વાલી પર દીધો છે બસ પહેલી કરો પણ આમ જો એ અકલ જાળવું બેટા મારા ગાંડીનો વ્યવહાર પર દીધો છે આપણે નજર તો ભાઈ રાખના પહોળા ક્યાં છે માયા મિલતી નહીં માયા એ વિશ્વાસી છે વસ્તી વિશ્વાસી હો મળે ગરીબ હોય ને આ કોઈ એની કોઈ ગણતરી ન કરે અને કોઈ ગરીબ બની અને ઝૂંપડામાં રોતો હોય ને તો એ મારા બાપ જાયા પોતીની દેવી માં તમારી ઘુઘરીયાની માથે ઓરતો થાય ધન છે મળે
જેતવનની જગ્યામાં તમારી વસ્તીમાંથી કોઈ હેરું માંડે અને દુબરા જાણી કોઈ આંગળી સીધે અને પેલો જો તલવારનો વેરો ન લેવું ને પેલી મને સીધુડીને મને ખોટ લાગી જાય. આમળે મળી થાય કરમાં રાખને લાજ મારી મેજાજી મારી માં ખોડિયા આવડે મારી હાસા લેખુની એ લખનારી મને દાદા એ પાલવની મને દાદા પાલવની મળે એ આ જગ્યામાં તે કંકુનો અક્ષર લખ્યો છે હો તારી લાલ લીટીની સહી છે માં આકર્ષણિયાની વસ્તી કદાચ મારી પાલવની દેવીની કીધી કરે મારી રણછોડની દેવીની કીધી કરે અને કદાચ મારા સીધેલા કીડે હાલ્યા જાય અને કદાચ આ મોટી કડુકો મારી બહેને ખવડાવી અને જો અમીના ઓટકાર લવડાવી અને જો 52 પાનાના ચોપડે જો સહી ન કરી દઉં ને તેની મને દાદા રણછોડની દેવીની મને ખોટ લાગી જાય મને વિશ્વાસી છે ધીરીઓ વિશ્વાસી અહીંયા જોશીલો થઈને બેઠો છે પણ વિશ્વાસી છે માં આ જગત એવું છે સહ કોઈ નથી આપતું કોઈ ખાતી નહીં કોઈ ખાતી નહીં મારા દાદા હારું થાય સહ કોઈ નથી દેતું હો તરત કે કલમવારી કોણ છે જોશી કોણ છે પણ મારા દીદિયા એ કદાચ જગ્યા માથે તો તારી કલમને તો ખોટ પડવા દઉં અને કદાચ આ વસ્તુની તો શેતરું અને કદાચ મારી ન્યાય એક ફેરે બોલાવે અને બેટા જો સહસ્ત્ર ફેરે જો જવાબ ન દઉં ને તેની મને પાલવની દીવીની મને દાદા રણછોડની દીવીની મને ખોટ લાગી જાય હો નો આવ્યા છે અમે ઈ કહી છે તારી ફરજ છે આકલો મારી લે એ કઈ લે પણ જગત ને કેવા દેતી નહીં મારી કઈ લે પણ જગત ને કેવા દેતી લે સોગળિયું ઓ હટો લઈ ઉભી દેતી નહીં બોલ મને તારી ઘડી હતી બટા આને કવાની કર્યું પાલવાની જેવી કહું કવાની કરતા ના હતું ઓય ભાઈ ગાડીની રાડુ લઈને અમરવા થઈને મારી દેવીને બટા ઉડર કરી
મળે સાંભળે તમારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ મળે કોઈ જાતગુરુ આવે કોઈ વૈદાગરો આવે તું તો જગતમાં એક જ છો કોણ કે છે જગતમાં દેવી નથી ફેર આપણા મેનખામાં છે આ બાબુ ડોહો માયા ગણી દીધી જગત એવો હવે બેઠો નહીં છેલ્લો સમય આવી ગયો તો માથે જમના છાયા પડી ગયા હતા અહીંયા અમારા બાપ કાવલાની વસ્તી જોતી કે રેવા દે મળી રેવા મરી દેવી કોઈ ગવાની કરતા નહીં જો અમે મતવારી થઈ મળો તો મને થોડું
આ વસ્તી પાસે કેવો સમય હતો એને ખબર છે ભાઈ. અરે ના વન્યા વન્યા રખડતા ગામનું ઝાડવું જોવા નતું જડતું આવો સમય હતો પણ દાદા જાડા તને મળી તો તમારે કાંઠેથી કહો હમણે બેટા મારી વસ્તી છે એ દુબળી છે. હું જાયા પોતીની દેવી જોધડાની દેવી પાપ ભલું હરીની દેવી કાળલાની દેવી દુબળી નથી હો. અને મારા બાબુડા એ એટલી બધી વસ્તીને આહુડા તૈન મળે વાહ ભાઈ વાહ. મારી વેળા વેળાની સાયરી મારા બાપ જાયા પોતીની દીવી એ મારી મા પોતડી બસકાની દીવી મારા બાપ પોતડા Rasula વર્ષો લગી રવિવાર રહેતો ઉગાડા પગે રખડતો પણ ઓર તો મારા બાપ તેજીની દેવી મારા બાપ ગૌલાની દેવી નો હતો ખરી
એ કોકની તને દયા આવશે અને તઈએ તને ઘુઘરીયાની આવી ઘુઘરી મારા હસીના લાઈને એક નારિયેલ લાય મને કવા દેખાશે મને દસરો રાખે હો દસરો તારી વસ્તી લાગી તો કવાની ન કરે જો કવાની કરી તો મારા પાસે ન આવે હું ગુરી પોતરી દેવી કહું છું હમણે એક દી મારી વસ્તીનું મદદરીય વાણ હાલત ડોલત થતું હતું હસું તો હમણે મારી વસ્તી દીકરા માંગ્યા મેં દીકરા જેવા દાન દીધા છે મોમય આપે આવીને ઉભી રહ્યો મના સુડા મારી મોમય અરે મને બીક લાગે છે મને ડર લાગે છે અરે બેટા એક દી તું કેમ કરી દઉં અને કદાચ તું માય અને બેટા જો તારી માંગણી જો પૂરી ન કરી દઉં ને તેથી મને જાયા પોતીની દીવીને મને મોમયને મને ખોજ લાગી જાય હો પણ મને એ વિશ્વાસી અઢી વસ્તી છે અઢી વસ્તીઓ હાલો હાલો મારા હસડો મારા રૂઠેલા સાહિલને મનાવી ભાઈ એની દોનું હાથોની કરીએ કરજો બધા માણસો અંધાય પેટ ભરવા વાળા ન હોય અંધાય પેટ ભરવા ન આવ્યા હોય કોક માન સરોવર ના સદા એમ આયા વિહામો લીધો મના દાદા જે રાજની બાપ રાજની
ભાઈઓને દાજે કોક હગા હોય એને દાજે આ વસ્તી હાટું પખાણ નથી કરતો અમારે અર્જુન બાબા આમ જોઈ તો એમના હાડા થાય પણ એની પાસે હાથા જોડી કરે કે રોવે કે ભાઈ અમારે કરશન બાપા હતા ને અમારે ભાઈ અમને વાત કરતો હતો કે કદાચ 100 વર્ષનું છોકરું હોય ને તો એના સામે આમ જો હાથ જોડીને વાત કરતો પણ મને એ ઝાડવા તો વિયાઈ ગયા એ માટુડા વિયાઈ ગયા પણ માણાનું હગું ધરમનું હગું આજ મારી માં પોતડીની દેવી આજ ગરીબનો મોંઘો મહેમાન બની છે જોઈજે મારા બાપ જીવરાજ દીદી અમરે ઓડાજીના ઘરે ઠંડી અને અમે છેલ્લા હિસાબ ઉધી ગરીબ નો બની અને આવ જાગાજી જીના પાણીથી પાતળા થઈને હાલે અને જ્યાં જતો અંધાલા આપી દો આગળ ગરીબ તારા ઓસિયાલા રાખી પણ જગતના ન કરતી હોય કોઈ જાદુગરો કોઈ વિદા કરો યા મને પાલકની ને બતાવો મારી ના બેટા ચાર ગામના સીમાડે કદાચ મારી વસ્તી પડી હોય અને કદાચ મતની જાય હાથ કરે આમળે વેરાન બગડો હોય સાર ગામનો સીમાડો હોય મધની રાતે પડ્યા હોય અહીંયા આધાર કે ન હોય મારી ઢોલાવારી નો આધાર મારી ના મારી જીવરા દોહની વસ્તી નહીં પણ કદાચ મારી નવાણું નાચ કોકની ગંતરથી હાથ કરે આમળે કારણ કે બારેથી ભજવિયા પરિવાર અમારે માલણી યાદ કરી